जय माता जी। विद्यार्थी मित्रों, आ वीडियो लेक्चर थी आपणे आंकड़ाशास्त्रनु प्रकरण एक माहितीनु एकत्रीकरण शुरू करी रह्या छीए। विद्यार्थीओ, आ वीडियो लेक्चर थी आपणे आंकड़ाशास्त्रनु प्रकरण एक माहितीनु एकत्रीकरण स्टार्ट करी रह्या छीए। बराबर, आपणे पहला चेप्टर नंबर 3 चलाव्यो हतो ने पछी चेप्टर नंबर 4, तो हवे चेप्टर नंबर 1 अने चेप्टर नंबर 2 चलाईशुं। तो माहितीना एकत्रीकरण में आंकड़ाशास्त्र एटले शुं थाय, आंकड़ाशास्त्र छे शुं, एमां कई कई वस्तुओ आवे छे ने केम, तेना विशे आपणने भणवानुं छे। तो स्टार्ट करीए छीए आपणे आंकड़ाशास्त्रनो उद्भव अने विकास। तो आंकड़ाशास्त्रनो उद्भव अने विकासनी अंदर पहेला आपणे जोवानुं छे आंकड़ाशास्त्रनो उद्भव। तो आंकड़ाशास्त्रना उद्भवमां आपणे भारतनुं प्रदान अने विश्वनुं प्रदान बंने जोईशुं। पहला छे भारतनुं प्रदान आंकड़ाशास्त्रना उद्भवमां। भारतमां मौर्य साम्राज्य ईस्वीसन पूर्व, राइट, आ ईस्वीसन पूर्वनो मीनिंग तमने खबर छे ने शुं थाय छे, राइट? ईस्वीसन पूर्व एटले ईसु ख्रिस्तनो जन्म नहोतो थयो, एना पहेलाना समयनी वात छे। 321 થી 296 साल दरमियान ना समय थी ज आंकड़ाशास्त्रनु महत्व रह्यु छे। तमे जो आ नो उल्लेख एटला माटे करवामां आव्यो कारण के मौर्य साम्राज्यनी स्थापना चाणक्य द्वारा करवामां आवी हती। चाणक्य विषे तमे तमारी इकोनी बुकमां के बीएनी बुकमां भणवाना छो सारी रीते, तो राइट। तो चाणक्यनो जे अर्थशास्त्र हतो ए अर्थशास्त्र ए घणा बधा साइंटिफिक वैज्ञानिक सिद्धांतों पर आधारित हतुं के जे आंकड़ाओने पण ध्यानमां लेतुं हतुं। तो एमनी माटे आंकड़ाओनुं जे ज्ञान छे ने ए खूब ज इम्पोर्टंट हतुं। तो एमां आंकड़ाशास्त्रनो उल्लेख करवामां आव्यो छे। मोगल सम्राट अकबरना शासन दरमियान उच्च प्रस्थापित आंकड़ाशास्त्रीय पद्धतिनो उल्लेख अबुल फजल रचित आईने अकबरी में पण जोवा मळे छे। आईने अकबरी विषे तमे सोशियल साइंस में भण्या जशो, राइट? आईने अकबरी जे पुस्तक के ग्रंथ छे, राइट, एनी अंदर आपणे आ जे समाज छे बराबर, एनी व्यवस्था बराबर, ए बधा विषे नॉलेज आपवामां आव्युं छे। तो आपणे भारतना प्रधानमां बे टॉपिक आपेला छे अने बन्ने याद रखवाना छे अने बन्ने घणा इजीली याद रही जाए के मौर्य साम्राज्य दरमियान पण आंकड़ाशास्त्रनुं खूब ज महत्व रह्युं हतुं अने मोगल सम्राट अकबरना शासन दरमियान, राइट, उच्च प्रस्थापित थयेली आंकड़ाशास्त्रीयनी पद्धतिनो उपयोग थतो हतो के जेनो उल्लेख अबुल फजल रचित आईने अकबरीमां पण थयो छे, राइट। हवे आपणे जोवानुं छे विश्वनुं प्रदान के विश्वए एमां शुं फाळो आप्यो छे आंकड़ाशास्त्रना उद्भवमां। राइट, तो सौ प्रथम वक्त गॉटफ्रीड एकेनवॉले, राइट, आ नाम याद रखो, गॉटफ्रीड एकेनवॉले, ईस्वीसन 1759 जर्मन शब्द स्टेटिस्टिकनो सौ प्रथम वक्त उपयोग कर्यो हतो। राइट, जेम के प्रश्न पूछाय के सौ प्रथम वक्त स्टेटिस्टिक शब्दनो उपयोग कोणे कर्यो हतो, राइट, तो गॉटफ्रीड एकेनवॉले ईस्वीसन 1759। राइट, तमे जो कि अहींया 1759 एटले आ कई सदी थी, 18मी सदी थी। तो अहींयाथी स्टार्ट थाय छे आंकड़ाशास्त्रनो उल्लेख एन्साइक्लोपीडिया ब्रिटानिकामां ईस्वीसन 1797 थयो हतो, राइट, 1750 पछी आगळ वध्या। संभावना शास्त्रना प्रारंभिक परिणामों 17મી અને 18મી સદીઓમાં શોધાયા હતા, જેના બે મહારથીઓ લાપ્લાસ અને ગૌસ હતા। આ બંને જણાનું નામ યાદ રાખવાનું છે। આ બંને જણાએ શેની શોધમાં ફાળો આપેલો છે? સંભાવના શાસ્ત્રના પ્રારંભિક પરિણામો। સૌ પ્રથમ રચાયેલ આંકડાશાસ્ત્રીય સમિતિ રોયલ આંકડાશાસ્ત્રીય સંગઠનની સ્થાપના ઈસવીસન 1834 લંડન શહેરમાં થઈ હતી। એના પછી
गणितीय आंकड़ाशास्त्र रचयिता कार्ल पियर्सन हता। राइट, हवे तमे जो कि आ बधी जे इन्फॉर्मेशन आपणने आपेली छे ने, आ आपणने एवुं दर्शाववामां आव्युं छे के स्टेप बाय स्टेप कई रीते आ स्टेटिस्टिक्सनो ग्रोथ थयो छे। राइट, जेम के अहींया लख्युं छे के आंकड़ाशास्त्रना रचयिता कार्ल पियर्सन छे, तो कार्ल पियर्सन विषे तमे ऑलरेडी चेप्टर 3 भण्या हशो। राइट, कार्ल पियर्सन विषे आगळ तमे घणुं बधुं भणवानो छो। 12 ધોરણની અંદર 2 ચેપ્ટર આવે છે, એમાં એક પદ્ધતિ આવે છે ન્યૂનતમ વર્ગોની રીત, એ વર્ગોની રીતની શોધ કાર્લ પિયર્સને કરી છે। રાઈટ, કાર્લ પિયર્સન એક રીતે કહી શકાય કે બહુ ઊંચા દરજ્જાનો આંકડાશાસ્ત્રી હતો। રાઈટ, અને એણે જે મેથડો વિકસાવી છે ને, એ આજના સમયમાં કોઈ વ્યક્તિને રિસર્ચ કરવું હોય, રિસર્ચ પેપર તૈયાર કરવું હોય, પબ્લિકેશન તૈયાર કરવું હોય, PhD કરવી હોય કોઈ વિષય પર, તો આ બધી આંકડાશાસ્ત્રીય પદ્ધતિ ખૂબ જ ઉપયોગી છે। રાઈટ, કારણ કે તમે જો ને કે દરેક વસ્તુ આપણે ખાલી આંકડાઓને આધારે નથી જાણી શકતા, કેટલાક તથ્યો કેટલાક ફેક્ટ્સ જાણવા માટે આપણને એનામાં ડીપમાં ઉતરવું પડે છે અને ઘણા બધા પ્રકારના આંક ગોતવા પડે છે। રાઈટ, તો તમે જેમ કે તમે જુઓ કે કેટલીક વસ્તુનો અંદાજો લગાવવો હોય ને, તો તમે દરેક એકમોનો અભ્યાસ નથી કરી શકતા, તમને એમાંથી એક સેમ્પલ ચૂઝ કરવો પડે અને પછી તમે અભ્યાસ કરો। રાઈટ, તો એ જ વસ્તુ છે, તો એની માટે જે આંકડાશાસ્ત્રીય પદ્ધતિ જોઈએ એ આ રીતે સ્ટેપ બાય સ્ટેપ ઇવોલ્વ થઈ છે, રાઈટ, રચી છે તેમણે। કાર્લ પિયર્સને ઇંગ્લેન્ડમાં ઉચ્ચ કક્ષાની આંકડાકીય પ્રયોગશાળાની તથા ઈસવીસન 1911 આ 20મી સદીમાં પહોંચી ગયા આપણે, લંડન ખાતે યુનિવર્સિટી કોલેજમાં સૌ પ્રથમ યુનિવર્સિટીના આંકડાશાસ્ત્ર વિષયના વિભાગની સ્થાપના કરી હતી। તમે જો કે અત્યારે આપણે 12મા 11માની અંદર તમને એક સ્ટેટિસ્ટિક સબ્જેક્ટ, એટલે તમે જો સ્ટેટિસ્ટિક્સ જે શબ્દ છે ને એ મેથ્સ નથી, ગણિત વસ્તુ અલગ છે અને આંકડાશાસ્ત્ર વસ્તુ અલગ છે। રાઈટ, આંકડાશાસ્ત્રને આપણે ગણિતના એક ભાગ તરીકે લઈ શકીએ, બટ એને ગણિતના એક ભાગ તરીકે લેતા અલગ દર્શાવવામાં આવે ને, તો એનું મહત્ત્વ ખૂબ જ વધારે છે। રાઈટ, આગળ ફિશર એ જેનેટિક્સ, બાયોમેટ્રી, મનોવિજ્ઞાન, શિક્ષણ, ખેતી જેવા જાત જાતના ભિન્ન ક્ષેત્રોમાં આંકડાશાસ્ત્રનો ઉપયોગ કર્યો હતો। તેઓ આંકડાશાસ્ત્રના પિતા તરીકે ખૂબ જાણીતા છે। રાઈટ, તમને મેં જેમ કીધું કે રિસર્ચમાં કહેવાય ને કે રિસર્ચમાં તમને જેટલી વધારે સ્ટેટિસ્ટિકલ મેથડનું નોલેજ વધારે ને, તમે એટલું સંશોધન કાર્ય, PhD કાર્ય તમે એટલું વધારે કરી શકો। રાઈટ, આપણને એમ થાય કે આ જેનેટિક્સ, બાયોમેટ્રી, વનોવિજ્ઞાન, શિક્ષણ, ખેતી, આ બધામાં આંકડાઓનું શું મહત્ત્વ? રાઈટ, તો આંકડાઓનું ખૂબ જ મહત્ત્વ હોય છે, એને લગતા શાસ્ત્રનું પણ ખૂબ જ મહત્ત્વ હોય છે। રાઈટ, આંકડાશાસ્ત્ર માટે એવું કહેવાય છે, આંકડાશાસ્ત્ર એટલે સરેરાશનું શાસ્ત્ર, સરેરાશનું શાસ્ત્ર એટલે સરેરાશ તમે પહેલી વખત ભણ્યા હતા 5મા ધોરણમાં। રાઈટ, હવે ભવિષ્યમાં જેમ કે તમે જો ને કે કોઈ પણ આપણે ક્રિકેટ મેચ, અત્યારે જ મેચ થઈ ઇન્ડિયા ઓસ્ટ્રેલિયાની T20, અને કે જેમાં આપણે ઇન્ડિયા 161 કર્યા, તો કોઈ પણ ખેલાડી સારો છે કે નહીં તો શું જોવામાં આવે છે? સૌથી પહેલાં એની એવરેજ, રાઈટ, બોલરની એવરેજ હોય છે, પછી સ્ટ્રાઇક રેટ હોય છે, સ્ટ્રાઇક રેટ એક પ્રકારનું શું છે, એ પણ આંકડાશાસ્ત્ર જ છે। તો આ બધી વસ્તુ જે છે ને એ હાલના સમયમાં ઘણી બધી જગ્યાએ ઘણી બધી રીતે ઉપયોગી છે, અને ફિશરભાઈએ તો ખાલી 4મા ઉપયોગ કરી હતી, જેનેટિક્સમાં, બાયોમેટ્રી, મનોવિજ્ઞાન, શિક્ષણ, 5મા ખેતીમાં, રાઈટ, અને ભિન્ન ભિન્ન ક્ષેત્રોમાં પણ કરી, અને તેઓ આંકડાશાસ્ત્રના પિતા તરીકે ખૂબ જાણીતા છે। જો તમને 1 માર્કમાં પ્રશ્ન પૂછાય કે 1 માર્કમાં MCQ પૂછાય કે કોણ આંકડાશાસ્ત્રના પિતા તરીકે જાણીતા છે, તો ફિશર, અને એમ પૂછાય કે કોણ આંકડાશાસ્ત્રના રચયિતા ગણાય છે, તો કાર્લ પિયર્સન। રાઈટ, આ વિશ્વનું પ્રધાન હતું અને આનાથી વિશેષ કાંઈ માહિતી યાદ રાખવાની જરૂર નથી। જો આપણને 3 માર્કમાં પ્રશ્ન પૂછાય કે આંકડાશાસ્ત્રનો ઉદ્ભવ અને વિકાસ જણાવો, તો ભારતનું પ્રધાન મુદ્દાવાઇઝ અને વિશ્વનું પ્રધાન, ગણીને 6 મુદ્દા છે, 1, 2, 3, 4, 5, 6, એ પણ લાઇન્સર યાદ રાખી લેવાના, ભાઈ 1749, એના પછી 1797, 17મી અને 18મી સદી, 1834, 1911, રાઈટ, અને એને લગતી માહિતી જીતે, ઇઝીલી તમને 3 માર્કનો પ્રશ્ન તૈયાર થઈ જાય, કયો આંકડાશાસ્ત્રનો ઉદ્ભવ અને વિકાસ। પણ અહીંયા પ્રશ્ન પૂર્ણ નથી થયો, કારણ કે આ તો માત્ર આંકડાશાસ્ત્રના ઉદ્ભવની વાત થઈ,
હવે આપણને જોવાનું છે આંકડાશાસ્ત્રનો વિકાસ, રાઈટ? તમે જો ડેવલપમેન્ટ આપણે જોવા જઈશું ને સ્ટેટિસ્ટિકનું, તો એ ખૂબ જ ડીપ અને ખૂબ જ બહોળો એક ટોપિક છે, રાઈટ? કે જેની ઉપર ચર્ચા ઘણી લાંબી ચાલે એવી છે. એટલા માટે પુસ્તકમાં આપણને આંકડાશાસ્ત્રનો વિકાસ તો આપેલો છે, પણ એ ખાલી ભારતના સંદર્ભમાં આપેલો છે, વિશ્વના સંદર્ભમાં આપેલો નથી. તો હવે આપણને જોવાનું છે આંકડાશાસ્ત્રનો વિકાસ, પણ કોના સંદર્ભમાં? ભારતના સંદર્ભમાં. તો સ્ટાર્ટ કરીએ છીએ આપણે ભારતમાં આંકડાશાસ્ત્રનો વિકાસ, રાઈટ? તો તમે જો આજે પીસી મહાલ નોબિસ છે, રાઈટ, એમને કહેવાય ને કે ભારત રત્ન સુધીનો પણ કહેવાય એમને એવોર્ડ મળી ચૂક્યો છે. આ વ્યક્તિને કારણે આપણા દેશની અંદર આંકડાશાસ્ત્રનો કહેવાય ને ખૂબ જ મોટા પાયે વિકાસ થયો છે. ભારતના જાણીતા આંકડાશાસ્ત્રી પીસી મહાલ નોબિસ દ્વારા ભારતીય આંકડાશાસ્ત્રીય સંસ્થાની સ્થાપના, રાઈટ, ઇન્ડિયન સ્ટેટિસ્ટિકલ ઓર્ગેનાઇઝેશન, ઈસવીસન 1931માં કોલકાતા ખાતે થયેલ છે. તેમણે ઈસવીસન 1941માં કોલકાતા યુનિવર્સિટીમાં સૌ પ્રથમ અનુસ્નાતક એટલે પોસ્ટ ગ્રેજ્યુએશન, પોસ્ટ ગ્રેજ્યુએશન એટલે ખબર પડે ને, જેમ કે તમે 12મા પછી બીકોમ ભણો તો બીકોમ એ તમારું ગ્રેજ્યુએશન કહેવાય, બેચલર ડિગ્રી. બટ તમે બીકોમ થયા પછી એમકોમ કરો છો તો માસ્ટર ઓફ કોમર્સ એ તમારી કહેવાય પોસ્ટ ગ્રેજ્યુએશનની ડિગ્રી, અને એને ગુજરાતીમાં અનુસ્નાતક કહેવાય. તો 1941માં પીસી મહાલ નોબિસે મહેનત કરીને, રાઈટ, કોલકાતાની યુનિવર્સિટીમાં અનુસ્નાતક કક્ષાએ આંકડાશાસ્ત્ર વિષય શરૂ કર્યો. અને આજે તમે જુઓ કે આજે તમે 11મા 12મામાં સ્ટેટ સબ્જેક્ટ ભણો છો, જ્યારે 1941ની અંદર ગ્રેજ્યુએશન સુધી કોઈ સ્ટેટ ભણતું જ નહોતું, રાઈટ? એમના માટે મોટાભાગે બધા થિયરી સબ્જેક્ટ્સ હોતા હતા, અકાઉન્ટ્સ હોતું હશે, રાઈટ, બટ સ્ટેટ નહોતું, મેથ્સ હશે. પણ સ્ટેટ આ ભાઈને કારણે આપણા દેશમાં આવ્યું. તો આ ભાઈનું નામ યાદ રાખવાનું, પીસી મહાલ નોબિસ ભાઈ, કે જેમણે 1931માં ભારતમાં કોલકાતામાં ઇન્ડિયન સ્ટેટિસ્ટિકલ આંકડાશાસ્ત્રીય સંસ્થા, ભારતીય આંકડાશાસ્ત્રીય સંસ્થાની સ્થાપના કરી, અને 1941માં એમણે કોલકાતા યુનિવર્સિટીમાં અનુસ્નાતક કક્ષાએ સ્ટેટિસ્ટિક સબ્જેક્ટને એક્સેપ્ટ કરાવ્યો, શરૂ કરાવ્યો, રાઈટ? અન્ય સંસ્થા ભારતીય ખેતી વિષયક આંકડાશાસ્ત્ર સંશોધન સંસ્થાનું પણ ભારતમાં આંકડાશાસ્ત્રના વિકાસમાં ખૂબ જ યોગદાન રહેલું છે. એટલે તમે જોઈએ સ્ટેટિસ્ટિક આજના સમયમાં તો જોવા જઈએ તો આમ ઘણું ડેવલપમેન્ટ થયેલું છે, અને ઘણું એટલે ઘણું ઇમ્પોર્ટન્ટ છે. બિઝનેસ જોઈ લો, કાંઈ પણ જોઈ લો, રાઈટ, શેર માર્કેટ જે છે, શેર માર્કેટની અંદર શેનો ખેલ હોય છે, આ જ આંકડાઓનો જ ખેલ હોય છે, રાઈટ? કે અપવર્ડ ટ્રેન્ડ છે, ડાઉનવર્ડ ટ્રેન્ડ છે, પ્રોફિટ પેઆઉટ રેશિયો શું છે, પ્રોફિટ અર્નિંગ રેશિયો શું છે, રાઈટ? તો એ જ રીતે જુદી જુદી સંસ્થાઓ સ્ટાર્ટ થઈ કે જે આંકડાશાસ્ત્ર સંશોધન, આંકડાશાસ્ત્ર સંશોધન, જેમ કે આપણી જે આ વસ્તી ગણતરી થાય છે દર 10-10 વર્ષે, કે જેના વિશે તમે ઇકોમાં ભણવાનો છો, કે 1951થી સ્ટાર્ટ થઈ છે, 1951માં 36 કરોડ હતા અને 2011માં 121 કરોડ થઈ ગયા. તો આ બધું જે છે ને એ આંકડાશાસ્ત્રનો જ ભાગ છે, અને આ રીતે કહેવાય ને કે આખા દેશની અંદર જુદા જુદા વિસ્તારોમાંથી જુદા જુદા બાબતોને લગતી માહિતી એકત્રિત કરવા માટે અને તેનો અભ્યાસ કરવા માટે ઈસવીસન 1950માં એક સંસ્થા સ્ટાર્ટ કરવામાં આવી હતી, કે જેનો શ્રેય પણ પીસી મહાલ નોબિસના કહેવાય ને કે ફાળે જાય છે. એનું નામ હતું રાષ્ટ્રીય નિદર્શ સપાસ, નેશનલ સેમ્પલ સર્વે, રાઈટ? આ જ સંસ્થા દ્વારા જુદા જુદા વિસ્તારોમાં જુદી જુદી બાબતોને લગતી માહિતી એકઠી કરવામાં આવે છે, તેનો અભ્યાસ કરવામાં આવે છે, અને તેને આધારે પરિણામો તૈયાર કરવામાં આવે છે. ભારતમાં 1949માં હૈદરાબાદમાં રિજિયનલ રિસર્ચ લેબોરેટરી ખાતે કાર્યાત્મક સંશોધનનું એકમ અસ્તિત્વમાં આવ્યું હતું. કાર્યાત્મક સંશોધનોની રીતનો ઉપયોગ કરીને પીસી મહાલ નોબિસે ઈસવીસન 1953માં બીજી પંચવર્ષીય યોજનાનું માળખું તૈયાર કર્યું હતું. રાઈટ, આ પંચવર્ષીય યોજના વિશે તો તમે 10મા સુધીમાં પણ ભણ્યા હશો સમાજમાં, રાઈટ? તો તમે જુઓ કે જ્યારે 5-5 વર્ષોની યોજનાનું આયોજન કરવું હોય તો કેટલા બધા અંદાજો
આપણને લગાવવા પડે, એસ્ટિમેટ્સ તૈયાર કરવા પડે કે ભાઈ ઇન્કમનો સોર્સ શું હશે, ઇન્કમ કઈ રીતની હશે, એક્સપેન્સ કોની પાછળ કરવાનો છે, ખાદ કેટલી રહેવાની છે, આ બધું જ રાઈટ. તો તમે જો અહીં એક વર્ડ યુઝ થયો છે કાર્યાત્મક સંશોધન, તો કાર્યાત્મક સંશોધન વિશે તમને 11મા 12મા સ્ટેટમાં કાંઈ નથી ભણવાનું, પણ 11મા 12મા એવું કાંઈ ભણશો કે જે કાર્યાત્મક સંશોધનની પદ્ધતિઓ માટે ઉપયોગી છે. કાર્યાત્મક સંશોધન એટલે ઓપરેશન રિસર્ચ રાઈટ. તમને બીકોમમાં અને એમકોમમાં સેમ ટુમાં અને બીકોમમાં પણ કહેવાય ને કે સેમ વનમાં તો નહીં આવે, સેમ વનમાં એડવાન્સ સ્ટેટિસ્ટિક્સ આવે છે, બીકોમમાં સેમ ટુ થ્રીની અંદર ભવિષ્યમાં જો તમે જો કરશો તો તેમાં ઓપરેશન રિસર્ચની એક સબ્જેક્ટ આવશે અને એમાં જુદી જુદી મેથડ હશે. ઓપરેશન રિસર્ચ વડે તમે ઘણી બધી વસ્તુ કરી શકો છો, જેમ કે તમે પોતાના ખર્ચાઓ ઓછા કરી શકો છો, તમે યોગ્ય ચેનલ સિલેક્ટ કરી શકો છો કે કયા ચેનલ દ્વારા કહેવાય ને કે તમને સારી રીતે સૌથી ઓછામાં ઓછા કોઈ પણ કાર્ય કરી શકો તેની માટે. તો એ વસ્તુ જે છે એ તમને ભવિષ્યમાં ભણવાની છે રાઈટ. આજના લેક્ચર માટે આપણે આટલું રાખીએ છીએ, આગળ આપણે ઘણી બધી વ્યાખ્યાઓ જોઈશું રાઈટ. તો આજની માટે આટલું જ, બાકીનું નેક્સ્ટ લેક્ચરમાં જુદી જુદી વ્યાખ્યાઓ.